15-16 વર્ષની ઉંમર છે નિતેશ અર્જન ઈસરાના, એ ઉપાડી ગયા. આજ લગભગ 15-16 દિવસે સાહેબ પતો નથી. પોલીસ ફરિયાદ કરી? આ ફરિયાદ કરી. સાહેબ કહે કે તમે જોઈને ફોન અમને જાણ કરો. જાણ કરી. મારું નામ નાગા કરશન કુટી, રાણા સ્ટેશન રેલવે 2માં હું રહું છું, જયડેશ્વરના મંદિરની બાજુમાં. મારી દીકરી 15 વર્ષની છે. 15 વર્ષની આથિયાણાનો છોકરો છે રાણા સુરા મોઢવાડિયા નામનો. એ છોકરો ઉપાડી ગયો મારી છોકરીને. અને રવિવારે રાતે 2 થી 2:30 વાગ્યાની વચ્ચે. હવે આજ 27 દિવસ જેવું થયું. 27 દિવસમાં પોલીસવાળાને મેં ત્યાં જઈ અને 2-3 રાઉન્ડ આવ્યા તો સાહેબ એમ કહે કે અમે ગોતી લીધું, અમે ગોતી ગયા, તમને ક્યાંય જાણ થાય તો કરશો. અને એના લોકોને અમે કંઈ બોલાવીએ તો તમારી જવાબદારી કંઈ પણ અહીં કરે તો. હવે અમે જવાબદારી લેવા તો કોઈ રાજી નથી. એ સાહેબને કોઈ અમારો કોઈ નિર્ણય આવતો નથી. અને આજ 27-28 દિવસ થયા, મારી છોકરીનો હજી કોઈ પણ જાતનો કંઈ નિર્ણય નથી આવ્યો. રાણાવ તાલુકાની અંદર દયર ગામની એક ઘટના ઘટી છે કે એક છોકરી સાસરે હોય એના મોટા ભાઈની, અને નાના ભાઈની છોકરીને 16 વર્ષની દીકરીને એ જ ભાઈ પાછો લઈ ગયો હોય અને હેરાન પરેશાન થઈ રહ્યા હોય તો અવારનવાર પોલિટિશિયન ધક્કા ખાય છે પણ ઉલટું વર્તન કરતા હોય, જવાબ ન આપતા હોય. અને ત્યારે એક બીજો બનાવ રાણાવ સ્ટેશનની અંદર નાગાર્જુન, એ પણ આજ 27 દિવસ થયા એ લોકો કોઈ ઉપાડી ગયું છે. અને પોલિટિશિયન ત્યારે કોઈ ધક્કા ખાઈને રોઈને પાછા આવે ત્યારે મને 2 પરિવારે મને કીધું કે આ રીતના સમસ્યા છે. ત્યારે અત્યારે અમે પીએસઆઈ જાદવ સાહેબ ગયા હતા રાણા પોલીસ સ્ટેશને, તો એનું જે વાતાવરણ જોતા ઉગ્ર વાતાવરણ જે ધમકાવતા આ લોકોના મને ખુદને કીધું કે તમે શું આ રીતના આવો છો. એટલે અત્યારે અમે સીપીએસ સાહેબ આવ્યા છે. એટલે સીપીએસ સાહેબને મેં અત્યારે ત્યાં મગનભાઈ તરીકે અત્યારે છે એને કીધું તો મગનભાઈ કીધું સાહેબને જાણ કરી દે. પણ મારું કહેવાનું એ છે કે આ રીતે પીડિત પરિવારને હેરાન પરેશાન કરતા હોય અને 24 કલાકની અંદર જો 2 નંબરના ધંધાવાળાને આ પકડી શકતા હોય તો 27 દિવસ છે આ લોકોને ન્યાય નથી મળતો. ગરીબ માણસ છે એટલે ન્યાય નથી મળતો. ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું નાથા બોર્ડ મારું નામ છે. સતત લોકોને નાના માણસોને આરે રહેતો હોઉં એટલે મેં એને સોમવારનો ટાઈમ આપ્યો છે. નહીં તો રાણા મનનું હેરાન આપી અને અમે ઉપવાસ આંદોલન 1 દી કરવાના છે. છતાં પણ આગળ ભવિષ્ય કાંઈ જરૂર પડશે તો મુખ્યમંત્રીને, સીએમને બધાને અમે રજૂઆત કરી અને વિરોધ પક્ષના નેતાને પણ રજૂઆત કરતા અટકાશું નહીં.